નમસ્કાર દોસ્તો, આપનું સ્વાગત છે તમારી પ્રિય ચેનલમાં। દોસ્તો, આજની સ્ટોરી ખાસ છે। આમ તો દરેક સ્ટોરી ખાસ હોય છે, પણ આ વિડીયોને ખાસ જોજો અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અત્યારે જ કરી દેજો। તો ચાલો શરૂ કરીએ આજની વાત। જ્યારે બે સ્ત્રીઓ ભેગી થાય, શું તેની વિચાર શક્તિ થઈ જતી હશે હલકી? પોતાની બહેનનો પતિ એને લાગે સારો અને પતિ નામનું પ્રાણી લાગે ઠરકી। જગતની માલિપા આજ છે નીતિ, દરેક પતિની આપવીતી। પરસ્ત્રી સામે જુઓ અને ટેગ લાગી જાય ઠરકી। આ વાર્તા છે સ્નેહાની। સ્નેહા અને તેનો પતિ મુંબઈમાં રહે છે। સ્નેહા મનોચિકિત્સક છે અને તેનો પતિ ફિલ્મ ડિરેક્ટર। સ્નેહાનો લુક તો આ જમાનાનો છે, પણ સ્વભાવે થોડી શંકી। વાત વાત પર ચિંતન પર શંકા કરે, કારણ કે ચિંતન ડિરેક્ટર છે એટલે અલગ અલગ છોકરીઓને મળવાનું થતું હોય। સ્વભાવે ચંચળ, બધા સાથે ઝડપથી હળીમળી જાય। 12 ફેબ્રુઆરી 7 વાગ્યે ચિંતન આદત મુજબ પહેલા ટોયલેટ યુઝ કરે છે। ટોયલેટ સીટ ખરાબ કરે છે અને સ્નેહાને પછી તે ગંદુ ટોયલેટ યુઝ કરવું નથી ગમતું। રોજ સવારની જેમ આજે પણ સ્નેહા ચિંતન પર ગુસ્સે થાય। મને નથી ગમતું તારા પી વાળા ટોયલેટ પર આ રોજની સવાર આ માથાકૂટ જ થતી અને સાફ કરે ચિંતન રોજની જેમ। પણ ડાર્લિંગ, હું બેસીને કરું કેવું લાગે? આજે તો ઊભા ઊભા કરને। આ સાંભળી સ્નેહા વધારે ગુસ્સે થાય છે। જતું પહેલા સાફ કરે, મારે ઓફિસ જવું છે। ને ચિંતન સાફ કરવા જાય। સવારે 11 વાગે સ્નેહાને તેના ક્લાયન્ટ મળવા આવે છે। મુંબઈની એક ન્યૂકમર એક્ટ્રેસ, જેને કામ ઓછું મળે છે અને કાઉચવાળા ડિરેક્ટર જાજા। હવે તે ફ્રસ્ટ્રેટ થઈ ચૂકી છે અને ડિપ્રેશનમાં આવી ચૂકી છે। સ્નેહા તો, શું થયું હતું તમારી સાથે? રિયાએ કહ્યું, મને જોતા જ ગમી ગયો। ઇટ વોઝ લવ એટ ફર્સ્ટ સાઇટ। મને સિરિયલમાં કામ અપાવશે એવું કહ્યું હતું। હું તેની વાતોમાં આવી ગઈ હતી। શરૂઆતમાં તેને કઈ ડિમાન્ડ નથી કરી, ખાલી વાતો જ કરી। તેના મિત્રને મળવા કહ્યું। ઇટ વોઝ ફન। કામની જ વાતો કરતો હતો। પહેલા તો હું તેની પ્રામાણિકતા પર ફિદા થઈ ગઈ। મને ખબર પણ ન પડી હું ક્યારે તેના પ્રેમમાં ગરકાવ થઈ ગઈ। પણ મને ખબર નહોતી, ગુસ્સામાં બોલે છે, આ બધા જ લૂચા વસખોર બાસ્ટર્ડની ચાલ હતી મને ફસાવવા માટે। અને પછી એક દિવસે તેને મારી સાથે, અને હું પણ માની ગઈ। એકવાર નહીં, વારે વારે એને મારી સાથે ખરાબ કામ કર્યું। પછી મને ખબર પડી કે હરામી હતા। પરણેલો નીકળ્યો પછી તેના મિત્રોએ મારી સાથે કરવાની કોશિશ કરી। હું ત્યાંથી ભાગી આવી। મને બધું સમજાયું। હું સાચું કહું છું, બધા પુરુષો સરખા જ હોય છે ઠરકી। ઓલ મેન આર। હું સાચું કહું છું। અને રિયા ભાંગી પડે છે અને રડવા લાગે છે। સ્નેહા રિયાની રામકથા ધ્યાનથી સાંભળ્યા બાદ તેનું મન બદલવા બીજા સવાલો પૂછે છે। ચાલ હવે કંઈક પોઝિટિવ વાત કરીએ। તો તને શું ગમે છે એ કહે। રિયા કહે છે, મને હવે માત્ર સ્ત્રીઓ જ ગમે છે। એ ભોળી હોય છે, કોઈ કપટ નહીં। બોલતા બોલતા એ સ્નેહા તરફ જાય છે, તેને જોવા લાગે છે, તેને ટચ કરવા લાગે છે ને સ્નેહા ઊભી થઈ જાય છે। અચ્છા, તો તમે ક્યાંના ક્યાં છો? વાત બદલી પોતાની જાતને બચાવે છે। 10 વાગ્યા સાંજના। આખા દિવસના થાક પછી સ્નેહા ઘરે પહોંચે છે। થોડી ડિસ્ટર્બ છે। રિયા તેના દિમાગમાંથી જતી નથી। હરી ફરીને તેને રિયાની એક જ વાત યાદ આવ્યા કરે છે, ઓલ મેન આર। બધા પુરુષો ઠરકી હોય છે। ઘરે પહોંચીને જુએ છે તો ચિંતન બિન બેગ પર બેઠા બેઠા ખૂબ વિચિત્ર અંદાજમાં કોઈ સ્ત્રી સાથે કોફી પર મળવાની વાત કરી રહ્યો હતો। સ્નેહાને જોઈને તે બઘવાઈ જાય છે ને પોતાની જાતને વ્યવસ્થિત કરે છે। ખોપચામાં કંઈક વાત કરીને ફોન કાપી નાખે છે। સ્નેહા ડાર્લિંગ, કેમ મોડું થયું? આજે બહુ કામ હશે નહીં, એટલે મોડું થયું હશે? હું પણ કેવા ફાલતુ સવાલ પૂછું છું નહીં? ચિંતનના જવાબમાં સ્નેહા એટલું જ પૂછે છે, તું કોઈ રિયા મલ્હોત્રાને ઓળખે છે? ચિંતને ડોકું ધુણાવ્યું ને ના પડી। તેની સાથે કોઈ કાસ્ટિંગ ડિરેક્ટરે ધોકો કર્યો
ખરાબ કર્યું, બિચારી ખૂબ ડિસ્ટર્બ છે. ચિંતને ધ્રુજતા અવાજમાં કહ્યું, તને તો ખબર છે ડાર્લિંગ, હું તો માત્ર ડિરેક્ટર છું. કાસ્ટિંગ મારું કામ નથી, અને તું તારું કામ ઓફિસે જ છોડીને આવતી હોતો. એટલું કહી નજર ચોરીને મોબાઈલમાં કંઈક કરવા માંડ્યો. સ્નેહા શક્કી નજરથી તેના તરફ જોઈ રહી અને સુવા જતી રહી. 13 ફેબ્રુઆરી 11 વાગ્યે સવારના. સ્નેહા રિયાને સારું લગાડવા માટે પોતાનો પર્સનલ ફોટો આલ્બમ જોવા આપે છે. સ્નેહા, મેં સલાહ આપી તેનાથી કઈ ફાયદો થયો? રિયા આલ્બમ જોતા જોતા કહે છે, હા, સારું લાગે છે. હવે મન હલકું લાગે છે. સ્નેહા, અને જો ધ્યાનથી સાંભળ, મારા પતિ ખૂબ સારા માણસ છે. હું ઘણીવાર એના પર શંકા કરું છું, ઝઘડો કરું છું, પણ એ મને ખૂબ પ્રેમ કરે છે. રિયા બોલી, હું કહું છું તમને, બધા પુરુષો સરખા જ હોય છે, ઠરકી હોય છે. આ તમારા નાનપણનો ફોટો છે. તમે બહુ જાડા હતા નહીં? એક પછી એક પેજ ફરતા જાય છે, તે હસતી જાય છે. સ્નેહાને તેનામાં બદલાવ દેખાય છે. અચાનક એક ફોટા પર આવીને એ આલ્બમ ફેંકી દે છે ને મોટેથી રડવા માંડે છે. આ એ જ છે, આ એ જ છે કરીને રડવા લાગે છે. સ્નેહા હેપતાઈ ગયેલી રિયાને નોર્મલ કરે છે. રિયા, હુ ઇઝ હી? સ્નેહાને આલ્બમમાં રહેલા ફોટા તરફ આંગળી ચીંધીને પૂછે છે. સ્નેહા ધીરેથી આલ્બમમાં જોઈને કહે છે, એ તો મારા પતિ છે. રિયા ઇઝ ધ, મેં કહ્યું હતું તમને, બધા પુરુષો સરખા જ હોય છે. આ એ જ કાસ્ટિંગ ડિરેક્ટર છે, આ એ જ છે. સ્નેહા સ્તબ્ધ થઈ જાય છે. પેલા તો તેના માનવામાં ન આવ્યું, પરંતુ એનો શક્કી સ્વભાવ તેને આ વાત માનવા મજબૂર કરે છે. તે ભાંગી પડે છે ને વિચારોના ચકડોળમાં ગોળ ગોળ ફરવા લાગે છે અને બધી જૂની વાતોના તારો જોડવા માંડે છે. ઓછા એટલા પહેલા દિવસે ચિંતને મોડો આવ્યો હશે, સાથે બીજા ઘણા બધા વિચારો આવવા લાગ્યા. 11 વાગ્યે રાત્રે તે ઘરે મોડી પહોંચી. ચિંતન સૂઈ ગયો હતો. આ ખરો મોકો હતો ચિંતનના લેપટોપમાં કંઈક સબૂત શોધવાનો. માય કોમ્પ્યુટર ખોલ્યું અને એમાં ડ્રાઈવ અને ચિંતન હિરોઈન્સનું ફોલ્ડર ખોલ્યું. એક પછી એક ફોલ્ડર ચેક કરવા લાગી. આખરે સ્નેહાની તલાશ પૂરી થઈ. ન્યૂ ચિક્સ નામના ફોલ્ડરમાં તેને રિયા મલ્હોત્રાના ફોટા મળી આવ્યા. તેનું દિલ તૂટી ગયું. તે ભાંગી પડી. ખૂબ ગુસ્સામાં લાલ ચોળ, અને તેને જ્યાં જુએ ત્યાં રિયા જ દેખાવા લાગી. અને રિયા કહેવા લાગી, મેં કહ્યું હતું ને કે બધા પુરુષો એક સરખા જ હોય છે, ઠરકી. અને તે સ્નેહા પર હસવા લાગી. તું તો કહેતી હતી ને તારો પતિ એવો નથી, જોઈ લે, એ પણ એવો જ નીકળ્યો ને, ઠરકી ઠરકી. જોઈ શું રહી છે સ્નેહા? આવા માણસને જીવવાનો કોઈ હક નથી. મારી નાખ, મારી નાખ. જાણે આ વાક્ય આખા બ્રહ્માંડમાંથી એક અવાજ તેને આવવા લાગ્યો. 14 ફેબ્રુઆરી સવારે 9 વાગે સ્નેહા ધ્રુજતા પગે સાવ લઘર વગર હાલતમાં ઓફિસ પહોંચી. જાણે આખી રાત સૂઈ નથી. રિયા તેની રાહ જોઈ રહી હતી. તેના તરફ દોડે છે. સ્નેહા બોલી, મેં એને મારી નાખ્યો, મેં એને મારી નાખ્યો. સવારે હું તેના માટે કોફી બનાવીને આવી, મેં એમાં ઝેર નાખી દીધું, અને અત્યાર સુધી તો એમણે કોફી પી લીધી હશે અને મરી પણ ગયો હશે. સ્નેહાની આ વાત સાંભળીને રિયા આઘાતમાં ન આવી. તે ઉત્સાહમાં આવી ગઈ અને સ્નેહાને પૂછવા લાગી, આર યુ શ્યોર કે મરી જ ગયો હશે? સ્નેહાએ કહ્યું, એ મારા ફોન નથી ઉપાડી રહ્યો, લેન્ડલાઇન પણ નહીં. આટલું કહીને સ્નેહા ખૂબ રડવા લાગી અને પોતાના પર ભયંકર ગુસ્સે થઈને કોસવા લાગે છે, મારે આવું કશું કરવાની જરૂર નહોતી, મેં ખોટું કર્યું. અને બીજી બાજુ ચિંતનના મરી જવાના કન્ફર્મેશન મળ્યા પછી રિયા ખુશ થાય છે. સારું થયું, મરી ગયો, ઠરકી. અને ફરી બધા આલ્બમમાં ફોટોગ્રાફ જોવા માંડે છે. સ્નેહા કહે છે, મારે પણ મરી જવું છે, હું પણ મરી જઈશ, મારે નથી જીવવું, હું ખૂની છું, એવું બબડે છે. ત્યાં તેને રિયાનો અવાજ સંભળાય છે. રિયા કહે છે, હુ ઇઝ હી, હુ ઇઝ હી? રાડ પડતા હુ ઇઝ હી? સ્નેહા રડતા રડતા, એ મારા પપ્પા છે, માય ફાધર. કેમ? રિયા કહે છે, હી ઇઝ ધ બાસ્ટર્ડ, હી ઇઝ ધ બાસ્ટર્ડ. સ્નેહા કહે છે, એ પણ
મારા પપ્પા છે, યુ ઇડિયટ. રિયા કહે છે, મેં તને કહ્યું હતું ને કે બધા પુરુષો સરખા જ હોય છે. સ્નેહા ઝડપથી ઊભી થઈને કંઈક શોધવા માંડે છે. હિટલરનો ફોટો બતાવીને રિયાને પૂછે છે, આ કોણ છે? રિયા કહે છે, હી ઇઝ ધેટ બાસ્ટર્ડ કાસ્ટિંગ ડિરેક્ટર. સ્નેહા ફરી કંઈક શોધવા લાગે છે. અબ્દુલ કલામનો, અભિષેક બચ્ચનનો ફોટો બતાવીને પૂછે છે, આ કોણ છે રિયા? ત્યારે રિયા કહે છે, હી ઇઝ ધ બાસ્ટર્ડ કાસ્ટિંગ ડિરેક્ટર. સ્નેહા પોતાનું પર્સ ઉપાડી ત્યાંથી ભાગે છે અને રિયાને કહે છે, આપણે કાલે મળીશું, કાલે આવજે. ભાગતી ભાગતી ટેક્સી કરીને પોતાના ઘરે જાય છે. રડતી રડતી ઘરે પહોંચે છે ત્યારે રાતના 12 વાગી ગયા હોય છે. છતાં ઘરનો દરવાજો અંદરથી બંધ હતો. નક્કી ચિંતને કોફી પીધી હશે અને મરી ગયો હશે. એ ધ્રુસકા ભરીને રડવા લાગી. દરવાજા પાસે બેઠી રહે છે. થોડી વાર પછી હિંમત કરીને ઘરમાં જઈને જુએ છે તો ચિંતન ખુરશી પર કોફીનો મગ નીચે પડી ગયો છે. કોફી ઢોળાઈ ગઈ છે. આ દ્રશ્ય જોઈ સ્નેહા બેભાન થઈ જાય છે. તેનાથી એક બીમાર પાગલ છોકરી પાછળ તેના નિર્દોષ પતિનું ખૂન થઈ ગયું હતું. 14 ફેબ્રુઆરી રાત્રે 2 વાગ્યે સ્નેહા ઉઠે છે. જુએ છે તો ચિંતન તેની બાજુમાં બેઠો છે અને કહે છે, તું સૂતેલી ખૂબ સુંદર લાગે છે, પરંતુ આ રીતે જમીન પર કેમ સૂઈ ગઈ અને તું વહેલી કેમ આવી ગઈ? અને તે કોફીમાં શું નાખ્યું હતું? એક સીપ પીધાની સાથે ભયંકર ઊંઘ આવી ગઈ. સ્નેહા માંડીને આખી વાત કરે છે. ચિંતન હસે છે. સ્નેહાને કહે છે, તને મારા પર સહેજે ગુસ્સો નથી આવતો? મેં તો તને મારી નાખ્યો હતો. મેં તને ઝેર આપ્યું હતું. ચિંતન કહે છે, અરે ગાંડી, એ બોટલમાં પોઈઝન નથી. આ તો તું વારે વારે મરી જવાની ધમકી આપે છે તો મેં એમાં ખાંડનો ભૂકો ભર્યો છે. મને ખબર હતી તારો શંકાશીલ સ્વભાવ તને કોઈ દિવસ આ મુકામ પર લાવશે. સ્નેહા કહે છે, પણ તો તે દિવસે તું ફોન પર કોની સાથે વાત કરતો હતો અને હું આવી તો ડરી ગયો? ચિંતન કહે છે, એ તો હું તારી બહેન સાથે વાત કરતો હતો. અમે કોફી પર મળ્યા હતા તારા માટે ગિફ્ટ્સ લેવા માટે. આજે આપણી વેડિંગ એનિવર્સરી છે ને વેલેન્ટાઇન ડે પણ એટલા માટે. તું મનોચિકિત્સક છે પણ તારે કોઈ સારા ડૉક્ટરની જરૂરત છે. એટલું કહી ચિંતન સ્નેહાને ડાયમંડ રિંગ પહેરાવે છે અને તેના હોઠ પર ચુંબન કરે છે ને હગ કરે છે. સ્નેહા 1 મિનિટ હમણાં આવું કહીને બાથરૂમમાં ફ્રેશ થવા જાય છે અને અંદર સ્નેહા ચીસ પાડે છે, સાલા ચિંતન, તને તો સાચું ઝેર આપી દઈશ અને ટોયલેટ સાફ કર. પતિ પત્નીનો સંબંધ ખૂબ નાજુક હોય છે. તે માત્ર વિશ્વાસ નામના ફેવિકોલથી જ જોડાઈ રહે છે. માટે દોસ્તો, ક્યારેય કોઈ પર શંકા ન કરશો અને એવું તો ક્યારેય ન કરશો કે જેના કારણે ગાડી તૂટી જાય. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.